નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। હવે તમારા લોકોનું ધોરણ 12 એમાં પછી તમે સાયન્સ રાખ્યું હોય, કોમર્સ રાખ્યું હોય કે આર્ટ્સ રાખ્યું હોય તો ત્રણે ત્રણનું 2025નું જે પરિણામ છે એ ગુજરાત બોર્ડ દ્વારા જાહેર થઈ ગયું છે। અને એ પરિણામ આવી ગયા બાદ તમારે જો કોલેજમાં એડમિશન લેવું હોય તો ફરજિયાતપણે GCS પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરવું પડશે। તો આજના વિડીયોમાં શેની સમજૂતી આપવામાં આવી છે કે તમારા લોકોના કોલેજનું જે આખું સમયપત્રક છે ને કે ભાઈ ક્યારે તમારો પહેલો રાઉન્ડ આવશે, ક્યારે ફોર્મ ભરવાનું છે, એ આખા સમયપત્રકની સાવ સરળ રીતે સમજૂતી આપવામાં આવી છે। એટલે ખાસ કરીને આ વિડીયોને તમે શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ। અને જો ચેનલમાં તમે નવા હોય તો ખાસ કરીને આ ચેનલમાં છે એ તમને એડમિશન રિલેટેડ અપડેટ છે એ સાવ સરળ રીતે આપવામાં આવે છે। એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારી વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો। ક્લિયર? હવે સૌથી પહેલાં આ બાબત તમે સમજી લ્યો હું શું કહેવા માગું છું। હવે જુઓ 2023માં શું થતું હતું કે ભાઈ માની લો કે તમારે લોકોને જૂનાગઢમાં એડમિશન લેવું હોય તો તમારે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની જે કોલેજ છે, જે યુનિવર્સિટી છે એની કોલેજીસમાં એડમિશન લેવું છે તો તમારે અલગ ફોર્મ ભરવું પડતું હતું। હવે માની લો કે તમારે લોકોને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે એની કોલેજમાં એડમિશન લેવું હોય તો તમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અલગ ફોર્મ ભરવું પડતું હતું। ગુજરાત યુનિવર્સિટી છે એમાં તમારે લોકોને એડમિશન લેવું હોય કોઈ પણ કોલેજમાં અને કોઈ પણ બ્રાન્ચમાં તો તમારે શું કરવું પડતું? ફરજિયાતપણે છે એ ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટમાં જઈને જ છે એ ફોર્મની ભરવાની પ્રક્રિયા કરવી પડે। પણ હવે શૈક્ષણિક વર્ષ 2024થી સરકારે શું કર્યું છે તો કે ભાઈ સરકારે 15 જેટલી યુનિવર્સિટીની જે કોલેજીસ છે એમાં તમારે એડમિશન લેવું હોય તો એમાં કોમન એક જ ફોર્મ તમારે ભરવાનું રહેશે। માત્ર ને માત્ર સરકારી યુનિવર્સિટી માટે જ તમારે ફોર્મ ભરવાનું રહે। હવે ઘણા લોકોને છે ને જે યુનિવર્સિટી અને કોલેજ વચ્ચેનો ડિફરન્સ નહીં ખબર હોય તો તમને લોકોને એ વસ્તુની જાણકારી આપી દઉં કે જુઓ, એક્ઝામ્પલ તરીકે કોઈ એક કોલેજ છે, હવે બીજી કોલેજ છે અને ત્રીજી કોલેજ છે। હવે જૂનાગઢનું તમને ઉદાહરણ આપું તો આપણે જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢની અંદર મુખ્ય સરકારી યુનિવર્સિટી કઈ તો કે ભાઈ BKNMU એટલે કે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી। હવે એની અંડરમાં બધી કોલેજ આવતી હોય એટલે કે ભાઈ માની લો કે બાઉદીન કોલેજ છે, પછી આપણે PKM કોલેજ છે, એના પછી ભાટુ કોલેજ છે, એ બધું છે એ તમારે લોકોને શેની અંડરમાં આવે? ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની અંડરમાં આવતું હોય। હવે તમારા પેપર ને એ બધું ક્યાંથી નીકળે? જે તમારા 6 માસિકના અને વાર્ષિકના પેપર હોય ને એ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં નીકળે। જે પેપર માની લો કે કેમેસ્ટ્રી વિષય છે આ ત્રણ કોલેજની અંદર છે। હવે જેવું તમારે બાઉદીનનું પેપર હશે એવું જ PKMમાં પેપર હશે અને એ જ ભાટુ કોલેજમાં પેપર હશે। પેપર તમારા બધાનું સરખું અને એક જ સમયે પેપર હશે। અને એ તમારા પેપર ક્યાં જોવા જશે તો કે ભાઈ યુનિવર્સિટીની અંદર જોવા જશે અને ત્યાંથી તમને લોકોને ડિગ્રી છે એ પ્રોવાઈડ કરવામાં આવશે। તો આ GCASનો મુખ્ય હેતુ એ જ છે કે તમારા લોકોની જે 15 જેટલી સરકારી યુનિવર્સિટી છે એ સરકારી યુનિવર્સિટીની કોઈ પણ કોલેજમાં તમારે BScમાં એડમિશન લેવું હોય, BComમાં એડમિશન લેવું હોય, BBAમાં એડમિશન લેવું હોય, BAમાં એડમિશન લેવું હોય તો ફરજિયાતપણે તમારે GCASની અંદર ફોર્મ ભરવું પડશે। જો તમે ફોર્મ નહીં ભરો તો તમને 100માંથી 100% આવ્યા હશે તો પણ એડમિશન સરકારી યુનિવર્સિટીમાં મળશે નહીં। ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ છે એ તમે ખાસ ધ્યાનમાં રાખો। અને એક બીજી વસ્તુ આ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે, હવે તમારા લોકોની નીટની પરીક્ષા છે ને હમણાં આપણે પૂરી થઈ। હવે ઘણા લોકો શું વાટ જોવે કે તો ભાઈ નીટનું પરિણામ આવે ને એ પછી અમે આરામથી ફોર્મ ભરશું, તો એવી ગફલતમાં જરાય રહેવાનું નથી સાયન્સવાળાએ। સાયન્સવાળામાં તો ખાસ કહી દઉં છું, દર વર્ષે હું બધાને કહું છું, ઘણા લોકો એમાં માનતા નથી ને છેલ્લે ક્યાંય એડમિશન નથી મળતું ને તમારે વર્ષ ખોટું બગાડવું પડે છે। ચોખ્ખું જ કહું છું, ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં ભલે 100માંથી 100% આવી ગયા હોય, 100માંથી 100% આવી ગયા હોય, 100માંથી 100 PR પણ ભલે આવી ગયા હોય, ગુજકેટની અંદર 120માંથી 120 ભલે આવ્યા હોય, ભલે તમારા પરિણામમાં ગુજકેટમાં 120માંથી 120 લખેલા હોય અને નીટમાં ભલે તમે આન્સર કીમાં સોલ્વ કર્યું 720માંથી 720 આવતા હોય ને તો ફરજિયાતપણે હે ને BSc કોલેજમાં તો ફોર્મ ભરજો જો। સાયન્સમાં ખાસ કહું છું, નથી ભરતા એમાં ઘણા લોકો આ હે ને પછી છેલ્લે પછી ક્યાંય એડમિશન નથી મળતું, મેડિકલમાં પછી ભેગું ન થતું હોય, પેરામેડિકલમાં પછી ભેગું ન થાય, છેલ્લે આવવું પડે અહીંયા અને ન્યાય પછી એડમિશનનું બધું પૂરું થઈ ગયું હોય છે। એટલે ફરજિયાત ખાસ કરીને સાયન્સમાં તો હું બધાને એ જ સલાહ આપું છું કે BSc અભ્યાસક્રમમાં રજિસ્ટ્રેશન કરાવજો। ભલે તમારા સાહેબે એમ કીધું હોય કે નહીં તું તો MBBSનો વિદ્યાર્થી છો, આમ છો તેમ છો, તો MBBS બની તો મોટો છે એ ડૉક્ટર બની જઈશ ને તારે ક્યાં BScમાં કે તો BSc લઈને લાયક જ નથી। BSc તો નબળું ક્ષેત્ર છે, જે વ્યક્તિ નબળા હોય ને એ જ BScમાં ફોર્મ ભરે, એવી વિચારધારા છે ને એ તમે રાખો છો।
ઘણા વ્યક્તિઓ રાખે છે ને અમે દર વર્ષે જોઈએ છે ને આ વર્ષે તમે ઘણા સ્ટુડન્ટને જોયા બીએસસીમાં કે મારે હું ફોર્મ ભરું, બીએસસી તો નબળું ક્ષેત્ર છે, એના કરતાં હું તો એમબીબીએસનો વિદ્યાર્થી છું. મારા સાહેબે મને કહી દીધું છે કે તો મને તારામાં ચોખ્ખો ડૉક્ટર દેખાય છે, તારામાં મને આમ દેખાય છે, તેમ દેખાય છે. સમજી ગયા? એટલે આ હે ને બધું ક્લિયર થઈ ગયું. એક પણ ક્ષેત્ર નબળું નથી એ વાત યાદ રાખો. તમારા મનમાં એમ હોય કે ભાઈ તમને 100% આવી ગયા એટલે તમે એમબીબીએસના વિદ્યાર્થી, 720માં 720 આવી ગયા એટલે એમબીબીએસના વિદ્યાર્થી. ભલે આવે એમ હોય, એક સિક્યુરિટી માટે એક એડમિશન રાખવું સારું. અને બીએસસી ક્ષેત્ર નબળું નથી, તમારે જાણ ખાતર કહી દઉં છું. બીએસસીમાં ઘણા લોકો છે સારી કારકિર્દી બનાવે જ છે, નથી બનાવતા એવું નથી. એટલે સમજી ગયા? ભલે તમને લોકોને 720માં 720 આવી જવાના હોય ને તો આ એક બ્રાન્ચમાં એડમિશન તો તમારે ફોર્મ તો તમારે ભરવાનું જ. સમજી ગયા? અને કોઈના વાલી 300 રૂપિયાની ના ન પાડે. ફોર્મ ભરવાની ફી 300 રૂપિયા છે. તમે વાલીને તેમ કહેશો ભાઈ 300 રૂપિયા પર તમારા વાલી પણ નાનો પાડે. ઓમ તમે છે ને 200 રૂપિયા 300 રૂપિયા અને આપણે તમે બીજા શું કહેવાય શોરૂમમાં તમે જાઓ છો અને ખરીદી કરવા જાઓ છો અને મોટા મોટા કેફેમાં જાઓ છો અને ત્યાં નાસ્તામાં તમારે ઘણા બધા રૂપિયા વયા જતા હોય. એટલે આ 300 રૂપિયા ફોર્મ ફીમાં છે એ લોકો નાનો પાડે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે ભલે તમને પૂરેપૂરા જ આવવાના હોય, વિશ્વાસ હોય તો પણ આ બ્રાન્ચમાં છે ને બીએસસીમાં એટલે કે જીકાસમાં ફરજિયાત ફોર્મ તમે લોકો ભરજો, કોલેજ પસંદગી કરજો. નજીકની કોલેજ હારામાં હારી તમને દેખાય ને ત્યાં તમે એડમિશન ટેકવી લેજો. માની લો કે તમને 100માંથી 100% આવી ગયા એટલે તમને તમારી નજીકમાં જો કોઈ ગવર્મેન્ટ બીએસસી કોલેજ હોય તો એડમિશન ટેકવી જ લેવાનું, ભૂલ કરવાની જ નહીં. એની ફી હશે 1200 રૂપિયા, 1300 રૂપિયા, એ ભરી જ દેવાની, ચોખ્ખી વસ્તુ. એટલે આ વસ્તુ છે એ ખાસ તમે છે ધ્યાનમાં રાખજો. સાયન્સમાં હું ખાસ કહું છું ભરી જ દેજો, કોઈનું પણ માનતા નહીં. જીકાસ છે ને એમાં ફોર્મ ભરી જ દેજો, કોઈ પણ પ્રકારની ભૂલ વગર ભરી જ દેવાનું છે. દર વર્ષમાં વિદ્યાર્થીને કહું છું, નથી માનતા ઘણા લોકો, પછી છેલ્લે પછતાય. છેલ્લે મેડિકલની પ્રક્રિયા પૂરી થશે દિવાળી પછી કંઈક અમારું ક્યાંય ભેગું ન થયું, મેડિકલમાં ચોઈસ ફિલિંગમાં ભૂલ કરી નાખે. ક્લિયર? અને બીજી વસ્તુ ધ્યાન રાખો કે આમાં છે ને હવે એડમિશનની જવાબદારી તમારી જ છે, તમારે જ બધું ધ્યાન રાખવાનું હોય. ક્યાં કયા ફોર્મ ખુલ્યા છે ને કેમાં અમારે ફોર્મ ભરવાનું છે ને. એટલે ફોર્મ ભરવામાં છે ને ટૂંકું અને ટચ કહી દઉં છું, જરાય ફોર્મ ભરવામાં આમાં આળસ કરવાની થતી નથી. ફરજિયાતપણે જીકાસ છે એમાં પછી બીએસસીમાં લેવું હોય, બીબીએમાં લેવું હોય ને ફોર્મ ભરી જ દેજો, ભરી દેજો અને ભરી દેજો. ક્લિયર થઈ ગયું? ભલે તમને નીટમાં પછી એમ્સમાં ભલે ને તમે જાઓ, એમાં ક્યાં કંઈ આપણે પ્રશ્ન જ છે. 720 આવે ભલે પછી તમે એમ્સમાં એડમિશન લઈ લો, પણ એક જગ્યાએ તમે એડમિશન ટેકવેલું હોય તો તમારું વરસ ન બગડે, તમારે એ વરસ કરવા થાય આખે આખું. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તમને એમ કે ભાઈ આ ખોટી રાયડું નાખે છે ને ખોટું અમને કહે છે ને આવું ન હોય ને તેવું ન હોય ને, તો ઘણા લોકોનો અનુભવ થયા જ છે. હું 2021ના વર્ષથી કહેતો આવ્યો છું બધાને કે ભાઈ સાયન્સમાં તો ખાસ કહું છું ફોર્મ ભરજો ને નથી ભરતા ઘણા પછી પસ્તાય છે. એટલે એના કરતાં છે ને સિક્યુરિટી ખાતર છે ને જીસીએસમાં ફોર્મ ભરી દેજો. ક્લિયર થઈ ગયું? હવે આ જીસીએસ છે એનું આખું તમને શેડ્યુલ આપવામાં આવ્યું છે. તો કઈ કઈ યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય તો તમારે ફોર્મ ભરવાનું, તો એટલી યુનિવર્સિટી આપી છે એની કોઈ બી યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તો તમારે લોકોને ફોર્મ ભરવાનું થશે. હવે જો પહેલો તબક્કો આવ્યો છે રજિસ્ટ્રેશન રાઉન્ડ નંબર 1. હવે જુઓ તમારે ફોર્મ કઈ રીતે ભરવું ને એનો સંપૂર્ણ લાઈવ પ્રોસેસનો વિડીયો હું બનાવીશ. કોલેજ તમારે કઈ રીતે જોવી, કોલેજની ફી કઈ રીતે જોવી, એ સંપૂર્ણ વિડીયો આ ચેનલમાં આવશે જ. ક્લિયર થઈ ગયું? અત્યારે માત્ર તમને શેડ્યુલ છે એ સમજાવી દઉં. પહેલાં રજિસ્ટ્રેશન રાઉન્ડ 1માં તારીખ કઈ છે? 9/5થી લઈને 18/5/2025, એટલે કે 10 દિવસની અંદર. પહેલાં તમારે છે ને ક્વિક રજિસ્ટ્રેશન કરવાનું છે. ક્વિક રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એની સંપૂર્ણ માહિતી છે એ મેં અગાઉ આપી દીધેલી છે. ક્લિયર? પછી ક્વિક રજિસ્ટ્રેશન થઈ જાય પછી તમારે રજિસ્ટ્રેશનની ફી ભરવાની છે એ 300 રૂપિયા છે. પ્રોફાઇલ તમારે બનાવવાની થશે, શૈક્ષણિક માહિતી ભરવાની થશે, યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ અથવા તો કોલેજની ચોઈસ ફિલિંગ કરવાની થશે અને ઓનલાઈન અરજી છે એ તમારે જીકાસ પોર્ટલ ઉપર સબમિટ કરવાની છે. પછી તમારે લોકોએ વેરિફિકેશન કરવાનું રહેશે. હવે જે તમે અરજી સબમિટ કરી ને ઓનલાઈન અરજી તથા ઓરિજિનલ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન છે ને એ નજીકના સેન્ટર ઉપર તમારે કરાવવાનું થશે. 12 દિવસ આપશે, 9/5થી લઈને 20/5. ટેકનિકલ પ્રોસેસ એટલે મેરિટ ફાળવણીને એ બધું થશે. તમારો પહેલો રાઉન્ડ ક્યારે બહાર પડશે? 26/5થી લઈને 28/5. એટલે કે વિદ્યાર્થીએ જીસીએસ પોર્ટલ ઉપર શું કરવાનું છે? ડેશબોર્ડ ઉપર લોગિન કરીને યુનિવર્સિટી, તમને આ યુનિવર્સિટીમાં આ કોલેજમાં પ્રવેશ મળ્યો છે કે નહીં એ ચકાસવાનું. જો એને એડમિશન મળી ગયું હોય તો તમારે ઓટીપીથી તમારે કન્ફર્મેશન લેવાનું છે અને એ પ્રિન્ટ લઈને ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને ફી લઈને બધે ક્યાં જવાનું રહેશે? તમારે લોકોએ ક્યાં જવાનું છે તો કે આપણે જે કોલેજમાં એડમિશન મળ્યું ને ત્યાં. પછી ટેકનિકલ પ્રોસેસ થશે. બીજો રાઉન્ડ ક્યારે આવશે? 30/5થી લઈને 31/5, 2 દિવસ. પછી એની પણ પ્રોસેસ 1 દિવસ. ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે? 3/6થી લઈને 4/6 અને ચોથો રાઉન્ડ 6/6થી લઈને 9/6. આ મુજબ તમારો રાઉન્ડ છે એ આવી જશે.
ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમારે આ તબક્કાનું જે શેડ્યુલ છે એ મેં તમને સમજાવ્યું છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એટલે આ વસ્તુ ખાસ તમે ધ્યાનમાં રાખજો. અને ખાસ કરીને તમે હે ને બીએસસીમાં તો એડમિશન તમે ખાલી ટેકવી જ લેજો બસ. ક્લિયર થઈ ગયું? એટલે તમારે એક બીજું ટેન્શન ના રહે. સમજી ગયા ને? અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને ડૉક્ટર તમે બનો છો હાલો, પણ તમારે સારા ટકા આવે છે ને તમે ડૉક્ટરમાં તો તમારે પ્રશ્ન જ નથી. ક્લિયર થઈ ગયું? તો તમે ડૉક્ટર હાલો, તમે પછી ડૉક્ટરમાં તમારી પાસે ઓપ્શન તો ખુલ્લો જ રહેશે. એવું નથી તમે બીએસસીમાં લઈ લીધું એટલે તમારું સાવ પૂરું. તમારી પાસે ડૉક્ટરમાં તમને જો મળી જતું હોય તમે લઈ લેજો પછી ડૉક્ટરમાં એડમિશન, પણ એક જગ્યાએ એડમિશન તમારું સિક્યોર કરી રાખવું સારું. ક્લિયર થઈ ગયું? અને તમે તો લોકોએ છે ને એ ખાસ આ ધ્યાન રાખજો.